डभोई रेलवे जंक्शन पर केवड़िया ब्रॉडगेज लाइन छोटाउदेपुर ब्रॉडगेज लाइन और करजण ब्रॉडगेज लाइन हाल थोड़ा समय पूर्व ज रेलवे तंत्र द्वारा बनावामां आवी छे। नजीक आ लाइन पास तालुकाना केटलाक गामों अने वसाहतों में जोवा माटे रेलवे तंत्र द्वारा रेलवे लाइन नी नीचे गरनाळा बनावामां आव्या छे। डभोई पंथक में मगमहर जोवा मळी छे त्यारे रेलवे गरनाळाओ पाणीथी उभराया छे, जेना पगले स्थानिक रहीशोने अवरजवर करवामां भारे हालाकी भोगवी पड़े छे। डभोई धारासभ्य शैलेषभाई मेहता ने केटला ग्रामजनों द्वारा रजूआत करवा छता रेलवे तंत्र ने सूचना आपी गरनाळाओमांथी मोटर मूकी पाणी दूर करवा कार्यवाही करवामां आवशेનું धारासभ्य शैलेषभाई मेहता द्वारा जणાવાયું હતું। केटला गरनाळाओमां तो ट्रेक्टर सुधी डूबी जाए तेटला पाणी होय बाइक ग्रामजनों ने लांबो अंतर कापी पोताना गाम पहोंचवानी फरज पड़ी रही छे। रेलवे तंत्र वहेली तके गरनाळाओमां भरता पाणीनो प्रश्न हल करे तेवी लोकोमां मांग उठवा पामी छे। આ બિસ્માર ગરનારું બનાવ્યું છે, ગરનારામાં તો કેળ હમું તો પાણી છે, હવે આ ડાકોર આપણે ડભોઈ કરજણના બધે આવા જ ગરનારા આ રીતે બનાવ્યા, હા ટ્રેક્ટર લઈને આવ્યા તો ટ્રેક્ટર હોય અડધું ડૂબી જાય છે, અમારે હવે પેલી બાજુ જવું હોય અમારે માલ સામાન લેવા તો કઈ રીતે જવું, આ રીતે બધે જ જગ્યા ગરનારાએ આવું કર્યું છે સરકારે, આમાં શું તકલીફ શું પડે છે? અમે તકલીફ આવા જવાની જ તકલીફ મેન આવા જવાની, આ પાણી આટલું કેળ કેળ આમ હોય, આ ટ્રેક્ટરનું આપણે જોયું ટ્રેક્ટર કેટલું ડૂબીને આવ્યું, એ રીતે આવાનું થાય છે અમારે, આ મેન આ ગરનારું આપણે ભારીપરાવાળું આ ગરનારું છે, આગળ બીજું એક છે વસાહતવાળું ગરનારું, એની આગળ ગરનારું આપણે નાળાવાળું છે, એ બધા ગરનારામાં આવું જ થયું, બધે પાણી છે, બધે જ પાણી ફૂલ પાણી છે, આ પેલા ગરનારા તો વારી નીકળે જ ના, ટ્રેક્ટર સરખું ના નીકળે, એટલું ડૂબીને જ હેડે ટ્રેક્ટર તો, એવું છે મેન કોઝવે બાબતની જે ચર્ચા છે એમાં લોકોને વરસાદના પાણી ભરાઈ જવાની જે તકલીફો છે, પરંતુ કોઝવેની ઉપર તમે જોયું હશે કે ઉપર શેડ બનાવવામાં આવે છે પતરાના, અને એના કારણે જે વરસાદનું પાણી અંદર ઓછું થઈ જાય, સાથે જ અંદર પાણી ભરાય તો રેલવે તરફથી મોટરો મૂકીને ઉલેચવા માટેની પણ સગવડો કરવામાં આવે છે, એટલે મોટે ભાગે તકલીફ ના થાય, જ્યાં પાણીના લેવલ ઊંચા હોય ત્યાં થોડી ઘણી તકલીફો આવતી હોય છે, પણ આ બાબતનું ધ્યાન રેલવેને દોરવામાં આવશે, માનની સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાનું પણ ધ્યાન દોરીશું અને રેલવેના અધિકારીઓનું પણ ધ્યાન દોરીશું કે જ્યાં આગળ વધારે તકલીફ પડે એવું હોય ત્યાં સુધી, પણ રેલવે પણ આ બાબતમાં સજાગ છે એટલે એવી પરિસ્થિતિઓ ન સર્જાય એવું માનું છું। સાહેબ, આના કારણે ઘણા નાના ગામો સંપર્ક વિહોણા થાય છે, કારણ કે ગાડીઓ ત્યાંથી બાઇકો નીકળતી નથી, શું કહેશો? એના જ માટે કીધું છે કે કોઝવેની ઉપર જે શેડ બનાવવામાં આવે છે કે જેથી વરસાદનું પાણી સીધું અંદર ના જાય, છતાં પણ કોઈ પાણીના લેવલ ઊંચા અને પાણી ભરાય તો એ પાણી ઉલેચવા માટે રેલવે તરફથી મોટરો મૂકીને વ્યવસ્થા કરવામાં ઉલેચવાની પણ આવી છે, એટલે લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે એની કાળજી સરકાર દ્વારા અને રેલવે ખાતા દ્વારા લેવામાં આવશે। હિતેશ જોશીનો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, ડભોઈ।